अपने देश में छोड़े गए तोप के प्रथम गोले ने अमेरिका तथा एशिया में हमारे सारे तोपखानों में माचिस लगा दी। પ્રથમ પરમાણુ ઉર્જા કાર્યક્રમ ભારત માટે આપ્યો હતો કે જે 3 તબક્કા ધરાવતો પરમાણુ ઉર્જા કાર્યક્રમ ડોક્ટર હોમી જહાંગીર બાબા દ્વારા આપવામાં આવ્યો હતો। સરકારી કંપનીઓ છે જેમ કે સેલ, ગેલ, ભેલ, એનટીપીસી, આઈઓસી, ઓએનજીસી, તો એ પણ રાજ્યની વ્યાખ્યામાં આવી જવાનું છે। નોટબંધી લાગુ કરવામાં આવી તો આ સરકારની પોતાની પોલિસી છે, સરકારની નીતિ છે કે જેને આપણે ફિસ્કલ પોલિસી કહીશું। આગરૂપી પ્રગટ થતી પાર્થિવ દ્વારા જે રજૂઆત છે તેને આપણે અગ્નિનૃત્ય કહી શકાય। આ મંદિરની બાંધણી તમને ખબર હોય તો આ મારું ગુર્જર શૈલીને રિપ્રેઝન્ટ કરે છે। ઘોડીઓ ઉપર કોઈના નામ સરનામા નથી લખેલા હોતા, ગમે ત્યારે ગમે તેને વાગે।